જેવી સાલ નાસી એ વખતે તો વાત થઈ ગઈ લે તારા સર કાવ છે ચિંતા ના કર જયરા કિસલે ગમે તે ચીલા તું ચિંતા ના કર મારું બેટું હવે શું કરું ખોટું મારા શરીરે કષ્ટ આવે છે તું વાજુ એક તો બહેરું એટલે કલાકી સાર વાટવા તો નહીં જાતા અને સાર વાટીને લાવું એટલે મારું છું કે આરામ જ નહીં કરતા યાર હવે કરું તો કરું છું મારે હવે મારે જવું પડશે ગમે તેના મોલ ચોરી કરવા સારની એટલે જાવ તો જાવ પૂરા મોય હવે બધા ફેન્સી વાળના ધોબલા નખાઈ ગયા છે જો જેવા ગળવા ગયા એવો પકડાઈ ગયા સમજી લેવાનું પેલા તો શિયાળા હતા ને વાળના એટલે વાળમાં દઈને લઈને આવતા રહેતા પણ અમે શું કરવાનું હવે મારે પેલા ગમણિયાનું ખેતર છે પણ અમે બે નહીં બોલતા પણ કશું હતા નહીં એને જો ખબર પડવાની કે કોણ ચોરી ગયું હવે ગમણિયા નીકળ જાઓ આમ ગોથાનો ભારો કરી સોને મને બાલ્યા ઓટેથી નીકળી જાઉં તાણી પછી થોડું દિમાગ વાપરે મેમો તો બધી કમાઈ જાય થોડુંક જ ખાલી દિમાગ જ વાપરવાનું છે હવે મને સારું દાદું પકડી અને મારે હવે જવું પડશે સાર વાડી ના આવું તે કરને ખુશ અને બેસું ખુશ એવું થાય કમ્પ્લીટ થઈ ગયું છે હવે ખરેખર સૂર્ય તો કમ્પ્લીટ થઈ ગઈ છે હવે ખેતરમાં ઓટો મારવો પડશે શું કરવા પૈસા ને ગોમ જાવ ફરવા ક્યાં ગોમ જવું છે રણુદાન બધે જાવ જવું છે બધી જવું છે પૈસા કમો અને પછી જો હો કાકા અમે નાના હતી પણ અમે જો કમાઈએ તમે આલો અમે જો તો ખેતરમાં ઓટો મારતા આવતો હું પૈસા હાલ જો કાકા તમે જો હું નહીં જાણો મારું બધું કાળિયું મોનતું જ નહીં ને જા કે વહી કાકા પૈસા આલો પૈસા નહીં મળી તું પેલા ખેતરમાં ઓટો મારતા જા હું દઈને આવું નહીં આલે તો પૈસા તો મારી પાસે સારું જા મારું બધું જવાનું તો કીધું જા તો નહીં તો ગઈ ગઈ જા શાંતિ મને હવે જવા દે ખેતરમાં કારણ કે આ તો કાળિયું રહ્યું ને ખતરનાક છે મને જ જવા દેજો હા અરે ઓકે થઈ ગયું એ પસાવ લે તારી આ બેંજી વાર કરી નહોતું કર્યું છે કેમ કે મારું છું મને ચોરી કરતા ના ફાવ આમ તો હારું કર્યું છે પણ મારો બેટો મારા માટે ખોટું કર્યું છે હવે મારે જવું પડશે ઓની રસ્કા બાદરીમાં થઈને પેલા છેલ્લા ચીટે પોથો વાટીને આવતો રહું કેમ કે હવે રસ્કા બાદરી વાટવા રે તો કલાક 2 કલાક નીકળી જાય એટલે પોથો 10 મિનિટમાં વાટીને આવતો રહું જો ખાલી આ બંકો ચો વાટવા જાય હવે કશું નહીં કામ ખોટા કોમના મન મેલી કોઈ સાલ લેવાય નહીં આવતું કોઈ આવતું નહીં કાકા મને ખોટા કોમના મેલી છે આ હું કાકા કર જોડે કશું નહીં ઓ કાળ મુડા થઈ ગયો ના આવી ગયો મારો ઉડ્યો શું આઈને જતો રહ્યો કાળ શું છો કાળ બુટો મને હવે પોથા કાઢવાની દેરી નહીં કરવી શુભ કામમાં દેરી ના કરાય યાર ચોરી જો હવે એ તાલુક થઈ જાય તને જંગ જો મે કે રંગ જો મે જો આ બંકાની એન્ટ્રી થાય તો આખો માલ જો મે લે હટ ખરેખર આ કાળ મોટો ચકન જશે કાળું શું જતો તું પોથા જોવા મારું તું મારા આશા નથી કે તું પોતા જોવા આવે અને પેલા રસ્કાબાજી ચારે જોતો ઈકા તો જો લે ભૂંડ હતા તારા બાનું કપાસ ઈકન તો કોણ ભૂંડ હે સી ભૂંડ એ ભૂંડ કરી નીકળ પેલો ચિયોક રસ્કાબાજી વાટ નાખે ને પેન્જી કુદાડી નો નાખી દે ને 4 ભૂંડ હતા ઈકા જો નહીં ભૂંડ ચોકન જોયા છે તે ચાલ જો ઈકા લે તું રસ્કા બાદ ચીલ કરી હે ખોદેલો તું હે ઓએ તું જો તો જો હે ઓએ તારા બાનું કપાળ હાસો તો બહુ થોડું કાકા પોથા જોઈને આ ઈકા તો કયો જાય આ તો એમ હાસો બોલ પોતા એકલા જોઈને આવ્યો રસ્કાબાજી નહીં ગયો હારું લે ના કે ભૂંડું ફેડુડી નાઈ દે જોય હારું તું બકવાસ કરે કન જા હેડ કરે મારું તું આજકાલ તો મને ગોઠતું જ નહીં કેણ્યું હવે ઓનું કરું એક વિશાલ જો ચકન છે દેખાતો જ નહીં મારો બટો વ્યાલો ઉઠે
અને ભાઈબંધ હંગાત ફરવા જતો રહે ચોક અને હવે આ કાળિયું એવું પાછું મારા બેટા બે ભાઈ કમાલ છે બે પૈસી પણ ખતરનાક છે હવે મને આમ જવા દે રસકા બાજી ડાયરેક્ટ અલ્યા મારે બેટું મારે હવે થોડું વાડવાનું મન થાય છે પણ હવે મારે થોડું આરામ કરી લેવો જોઈએ પણ ના ચોરી કોમમાં રિસ્ક ના લેવાય કોઈ બીજું કરતા હોય તો કરી પડશે યાર મારું ચૂપલો ગમણીયો છોકરો તો આવી ગયો છે મન એટલો તો વિશ્વાસ ગમણીયો નહીં આવે આ ખાદ્યા કે ચોક આવીને હું પોતે વાળતો છું પૈણા ખમતા રાખવા પડશે યાર પૈણા ફાટી જાય ને કે હવે મને થોડું દેવા દીજો આટલું एक बार धोखा खा चुका हूँ दोबारा नहीं खाऊंगा કોઈ ચોર નહીં આવ્યું ચારે કોર મો ફરી રહેશે તરના પણ કોઈ આવ્યું નહીં ફેન્સી જોવા દેજો મારું તો કોઈ દેખાતું નહીં એ સાઈડ નહીં જાઉં કારણ કે એ ખૂણો છે અને ભૂંડ રહેતા હોય ને અને તે ફેદોડી નાખે એના કરતા નહીં જવું હવે એક આ પોથા રહ્યા ફેર ચેક કરવા દે ગટાન ગયા પછી આવ્યા હોય તો જો કોક ચોર એના કરતી જવા દેજે એ સાઈડ હું જો તું આકન દાદાજી ચોરી કરવા જાન ઈકડા કાઠી સાથી અને આ કાઠો બળડો ને કાઠો પગ રાખીસી ઈકડા ચકનું ફરકવાનું નામ ના લે લે મારું બેટું એક બધું ચાંદ નું બધું તું કોઈ ઉપડાવનારું મળી ગયું તો સારું હતું આ ભાઈ ઉપડાવજો ઉપડાવ યાર પેલું થોડું બોધી નાખો અલ્યા ખરેખર આ ગમણીયું કાઢ્યું ચોથી આવી ગયું લે મારા હવે પાણો કાઢો આ કોતો પગ કાઢો હવે દોડવા દો આ ઉપાડવાના નહીં પાત્રો ચોકા કાકા દોડો તો આ પાત્રો લઈ જાઓ તમારો વાઢો નહીં દે દે કાકો આ ધીરજ કાકા આ તમે પાત્રો લઈ જાઓ આ તમારો છે એ તું યાર તમે લઈ જઈએ સેવા માલું સેવા ના મારે આવી હું મફતની જવા નહીં લેતો આ કોકનું ના પડાઈ લેવાય ગમણજી બાપડા હું તમને માર્યા તા પેલી બેર માર્યા તા તમે મારા નાના ભાઈ મારા કલેજા જેવા મારા જીગરના ટુકડા હતા અને હવે તમે તમારા પાડોશી તમારા ભાઈ ના એટલે બગડી મને ભૂલતી વિચારી મારા ભાઈ તમે મને ભૂલતી ચોલી જતા તમારો જીવનો ટુકડો તમારો જાન નરેનજી આ પાત્રો તમારા માટે હું બધું આપી દઉં આ બધું તમારું છે તને શું લાગતું કહુરિયા હું તારા માટે રૂમ હે તું તારો ભાઈબંધ આવ્યો હતો ને એટલે તું તારો રંગ બતાવી નાખ્યો તું ખબર છે ને હે એટલે તને એવું કીધું હવે ચોરી કરી છે એટલે એને સજા તો મળે ઉપાડો પકડો ઉપાડો કસવાળી હમણાં ઉપાડો વાગે તમે હું તમારા ભૂલથી તમારા જેતરનો પગ મેળવ્યો હતો એટલે તમારો પાડોશી નવો આવ્યો હતો ને એના લીધે તમે ચડ્યા અને મારા પગ તાજ્યો હતો ખબર છે પછી મેં પગે 50,000નું દવાખાનું કરાવી દીધું હું ખબર છે અને તમને શું હુજ્યું તો મારા ક્ષેત્રમાં ચોરી કરવા આવી ગયા સાર થઈ રહી યાર ભાઈબંધના ક્ષેત્રમાં ચોરી કરવા આવી યાર ભાઈબંધના ક્ષેત્રમાં આ તો મારા ભાઈ જેવો છે ભાઈબંધ નહીં મારો ભાઈ છે ઓવે ભાઈ છે તમારો ભૂલ થઈ ગઈ આવું કોઈ દાડો નહીં કરું લે
કાતરો લઈ જાઓ લે તમારા માટે જ મેં લે આ તમારા માટે જ હું હારો છું કાતરો લઈ જાઓ કમળજી ના લઈ જાઓ કે ના ના કમળજી કેવો સ્વાદ લાગ્યો કમળજી રવા તો કે રવા ખરેખર મને આજ તારા પર દયા ગતું આવતી નહીં બોલ કમળજી આપણે એ ભાઈબંધ નતા હતા આપણા ભાઈ બનશો ના પાડી ભાઈ જેવા હતા પણ હવે પોલે વિરોધી તું મારા છે તો મને આવે બધી વાત આવતી બરા બધા તું મને કે હવે અરે કાકાની વચ્ચે લાવે ને હવે મારું મન પીગળી જા એ પણ હોભાળ આ બંધા કાતરે કોઈ દાડો ચેતરે ના મારતા લે હા ઓપણ તું આવ્યો છો વહીને પેલા એમ કે ફેન્સી વાર કૂદી ને એમ તો ઝુકાવ લે તમને ઝુકાવ નહીં કેવું હા આ પાતળો લઈ જાઓ ના ના દાદુને લઈ જવાનું લઈ જવાનું પકડો દાદુ આપણી જોડો આ પારો લઈ ગયો તમને સારી તો હાલ તો લે સાડિયું તારો જો હે કલ્લો બોથો તો આપણે ચાલ લઈ જાવી નહીં લઈ જાય આ કમળજી નહીં લઈ જાવી આયા અહીં હું એના 70માં 2 વર્ષ પહેલા પગ મેલ્યો તો એને ભાઈબંધનામાં આવી અને મારો પગ ભાજી નાખ્યો તો 50,000 જેવું દવાખાન થઈ ગયું અને હું આ બદલો ભૂલું પિક્ચર ખરેખર ખરા ટાઈમે આવી ગયું મજા આવી ગઈ હો હવે આ પોતા તો હું લઈ જાય હવે પોતા તો લૂંટાઈ ગયો બરબાદ થઈ ગયો બધી રીતે તૂટી ગયો તું બોલો છે એટલે ખરેખર માર કાકો કહેતા બટી ચોરી કરવા જાવું તો બૈડા અને પગ બે કાઠું રાખવું પડે અને હું એક કાઠું ના રાખ્યું એટલે માર ખાઈ ના આવ્યો હવે કોઈ ચોરી કરવા જાતું છે એને ના પાડ્યો અને બધા આજુબાજુ વાળાને ના પાડ્યો હવે મને સાર્યું અને તાતડું લઈ અને ઘરે જવા દો પોકવા દો શું કરવાનું મારે આ મારો બનાસકોઠો આ